डियर स्टूडेंट्स, आज आपने धोरण 7 में इंग्लिश टेक्स्ट बुक में यूनिट 1 में एक्टिविटी गई काले जोई गया था। एक्टिविटी 1 जेमा सुंदर मजानी एक पोएम जोई हती, विनीस स्माइल, जेमा तमारा जेवा नाना नाना बाळकोनी वात करवामां हती के कोई नाना नाना बाळको कई कई प्रवृत्तिओ करे छे तेनी पण वात करवामां आवी हती। तो तमे पण एज एवी ज प्रवृत्तिओ करता हशे ने। तो एक्टिविटी 2 में आज आपने नीचे आपेला शब्दों मोटे थी बोलो अने लखो ये एक्टिविटी करवानी छे। तो एमा तमारे शब्दों बोलवाना छे, एनु जे साचु प्रोनाउंसिएशन थाय छे ते बोलवाना छे अने एन सामे शब्दों लखवाना छे। तो लखशो ने मित्रों। हवे आपने विभाग बी एटले के एक्टिविटी 2 नो जे विभाग बी छे ए जोवानो छे। विभाग बी माथी योग्य शब्दों पसंद करीने खाली जग्या पूरवानी छे। तो मित्रों, पहली खाली जग्या छे माय मदर ब्लैंक सुगर फ्रॉम द मार्केट, के मारी माता अहीं मित्रों बाईनू थशे बॉट एटले के माय मदर बॉट सुगर फ्रॉम द मार्केट, खरीदी लावे छे, सुगर खरीदी लावे छे। वी फ्लू काइट्स लास्ट उत्तरायण, के अमे गई उत्तरायण में, लास्ट उत्तरायण एटले के गया वर्षनी उत्तरायण में पतंग चगावी हती। माय मदर थर्ड छे माय यंगर ब्रधर, के मारो जे यंगर ब्रधर छे नानो भाई छे, ब्लैंक्स अ ब्यूटिफुल पिक्चर इन द स्कूल कॉम्पिटिशन, के एने ड्रोनू थशे ड्र्यू, કે એને સુંદર મજાની એ ચિત્ર દોર્યું હતું સ્કૂલની કોમ્પિટિશનમાં। ફોર છે ટ્રાફિક પોલીસ બ્લેન્ક્સ ધ વિશલ એન્ડ સ્ટોપ ધ કાર, તો અહીંયા બ્લોનું થશે બ્લુ થશે। પાંચ નંબર છે આઈ રીડ ધ રામાયણ ટુડે મોર્નિંગ। છ નંબર છે માય ગ્રાન્ડ ફાધર, નોનું થશે મિત્રો અહીંયા ન્યૂ થશે, માય ગ્રાન્ડ ફાધર નો ન્યૂ ફોર ફોર લેંગ્વેજીસ, કે મારા દાદા છે તે ચાર ભાષા જાણે છે। સાત નંબર છે ચેતેશ્વર બ્લેન્ક્સ ધ બોલ એન્ડ થ્રુ એટ ધ સ્ટમ્પ્સ, કે ચેતેશ્વર છે કેચનું કેચ પકડ્યું એટલે કે કોટ, કેચનું કોટ થશે, તો આન્સરમાં લખીશું કોટ। એટ નંબર છે મિત્રો ટુડે સેજલ બ્લેન્ક્સ અ નાઇસ ભજન ઇન ધ પ્રેયર એસેમ્બલી, કે સિંગનું સેંગ થઈ જશે મિત્રો। તો સેજલ એ નાઇસ ભજન, સુંદર ભજન પ્રેયર એસેમ્બલીમાં ગાયું। તો મિત્રો સમજણ પડી ગઈ ને, આશા રાખું છું કે તમે તમારી નોટબુકમાં પણ લખી દેશો। તો હવે આપણે એક્ટિવિટી 3 જોઈશું, રીડ ધીસ વર્ડ્સ, કે વર્ડ્સને જે પ્રોનાઉન્સીએશન છે એ જોવાનું છે, વાંચવાનું છે વર્ડ્સ। એચ યુ ટી હર્ટ, એ એન જી આર વાય એટલે કે એંગ્રી, એંગ્રી એટલે ગુસ્સો કરવો। કોટ સી એ યુ જી એચ ટી એટલે કોટ એટલે કેચ પકડવી, પકડવું। SIL VER આર સિલ્વર એટલે કે સિલ્વર કલર, રાખોડી કલર। HUS BAN ડી એટલે કે હસબન્ડ એટલે કે પતિ। EN JO YED ઈડી એન્જોયડ એટલે કે આનંદ માનવો। DRO ડબલ પી ઈડી ડ્રોપ એટલે કે ટપકું। YESTERDAY યસ્ટરડે એટલે કે આવતીકાલ। તો મિત્રો હવે આપને તમને આ પ્રોનાઉન્સીએશન આવડી ગયું હશે। હવે આપણે એક્ટિવિટી 4 જોઈશું। તો મિત્રો એક્ટિવિટી 4માં આપણે આજે એક પર્સનલ ડાયરી વિશે વાત કરવાની છે। તો કેટલાક બાળકો પોતાની પર્સનલ ડાયરી બનાવતા હોય છે, તો કોઈ તો રોજરોજની ઘટનાઓ લખે છે, કાં તો કોઈક જે પોતાની સાથે એવી જે મેઇન ઘટનાઓ હોય છે તે લખે છે। તો મિત્રો આ પર્સનલ ડાયરી બનાવવી એ ગુડ હેબિટ છે। તો એવી જ રીતે આ એક્ટિવિટીમાં પણ એક સોહન નામનો છોકરો છે, તો તેના જીવનમાં બનતી ઘટનાઓના ચિત્રો
દોરવાનો એને શોખ છે। તેને દોરેલા ચિત્રો અને તેને તેના મિત્ર મોહનને કહેલા વાક્યો તેની ડાયરીના પાનામાંથી આપણે વાંચીશું। તો શરૂ કરીએ ને મિત્રો। તો 6/1/2012 ફ્રાઈડે, એટલે 6 તારીખ, જાન્યુઆરી મહિનાની 6 તારીખ 2012નો સાલ અને ફ્રાઈડે હતો। ઇટ વોઝ 6 જાન્યુઆરી 2012, કે ઇટ વોઝ કે 6 જાન્યુઆરી, કે 6 જાન્યુઆરી હતી, તે 6 જાન્યુઆરી હતી 2012ની સાલ હતી, કે 2012નો દિવસ હતો। ઇટ વોઝ માય બર્થડે, એ મારો જન્મદિવસ હતો, કે તે દિવસે મારો જન્મદિવસ હતો। માય ફાધર બાઉટ અ બાઇસિકલ ફોર મી, કે મારા પિતાએ મારા માટે એક સાયકલ ખરીદી। સેકન્ડ છે મિત્રો 11/2/2012 સેટરડે, કે મેં સેટરડે એટલે કે હું 11 ફેબ્રુઆરી 2012ના સેટરડેના દિવસે આઈ ટુક પાર્ટ ઇન બાઇસિકલ રેસ, કે બાઇસિકલની રેસ હતી, સ્પર્ધા હતી, એમાં ભાગ લીધો હતો। આઈ વોન ધ સેકન્ડ પ્રાઇઝ, હું બીજું ઇનામ મેળવ્યું, કે સેકન્ડ પ્રાઇઝ મને મળી। આઈ ઓલ્સો વોન ધીસ ટ્રોફી, કે હું આ ટ્રોફી પણ જીત્યો, જે પિક્ચરમાં આપણને બતાવવામાં આવી છે। થર્ડ નંબર છે મિત્રો 4/5/2012 ફ્રાઈડે, લુક એટ ધીસ પિક્ચર, કે આ પિક્ચર જુઓ, ચિત્ર જુઓ। ધીસ ઇઝ SSG હોસ્પિટલ, કે આ SSG હોસ્પિટલ છે, ઉપર બોર્ડ મારેલું છે મિત્રો SSG હોસ્પિટલનું। આઈ હેડ એન એક્સિડન્ટ, કે મારો અકસ્માત થયો હતો, કે મને એક્સિડન્ટ થયો હતો। આઈ વોઝ ઇન ધ હોસ્પિટલ ફોર 3 ડેઝ, કે હું 3 દિવસ સુધી હોસ્પિટલમાં હતો। તો આ રીતના તમે પણ તમારી પોતાની પર્સનલ ડાયરી બનાવી શકો છો, અને ગુડ હેબિટ છે મિત્રો, જે તમારા પાછળના જીવનમાં તમને પોતાને યાદગીરી રીતને, કે પોતાનું જે એક કામ છે એ સારી રીતના કરી શકો, એ રીતના તમે આ ડાયરી બનાવી શકો છો। તો આગળ જોઈશું મિત્રો એક્ટિવિટી 5, તો એમાં એક સુંદર મજાની સ્ટોરી આપેલી છે જે આપણે જોવાની છે। સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 1, તો સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 1 આપણે આ સ્ટોરી જોઈએ। ચાલો મિત્રો, ઇટ વોઝ 11/2011, કે 11 એપ્રિલ 2011નો દિવસ હતો મિત્રો। ઇટ વોઝ તેજસ્વિનીઝ 12th બર્થડે, કે તે તેજસ્વિનીની 12મી બર્થડે હતી, કે એમનો જન્મદિવસ હતો। હર ફાધર ગિફ્ટેડ હર અ બ્યુટિફુલ બાઇસિકલ, કે તેના પિતાએ તેને સુંદર સાયકલ ભેટ આપી। ઇટ વોઝ અ યુનિક બાઇક, તે અદ્વિતીય, કે સુંદર એવી સાયકલ હતી। બ્લુ ઇન કલર, અ સોફ્ટ સીટ, અ લિટલ બેલ એન્ડ અ રેર વ્યૂ મિરર, કે રંગે ભૂરી હતી, અ સોફ્ટ એટલે કે પોચી સીટ હતી, અ લિટલ બેલ એક નાનકડી ઘંટડી પણ હતી, એન્ડ રિયર વ્યૂ મિરર, કે રિયર વ્યૂ મિરર એટલે કે પાછળનું દ્રશ્ય દેખાડતો અરીસો હતો। વેન તેજસ્વિની સો હર બાઇસિકલ, એ જ્યારે તેજસ્વિનીએ તેની બાઇસિકલ જોઈ, સી સેડ વાવ, તે બોલી કે વાવ, સી લેફ્ટ, સી ફેલ્ટ પ્રાઉડ, તેને ગૌરવની લાગણી થઈ। સી પ્લેસ્ડ હર ફૂટ ઓન લેફ્ટ પેડલ એન્ડ યેલ્ડ, કે તેને તેનો પગ ડાબા પેડલ પર મૂક્યો અને બોલી ઉઠી, હું આ ચાલી, હિયર
आई गो वू हू के તેને તેનો જે જમનો પગ છે ડાબો પગ છે પેડલ પર મૂક્યો અને બોલી ઉઠી હું આ ચાલી હુ હુ સી મૂડ ફાસ્ટર એન્ડ ફાસ્ટર તે વધારે અને વધારે ઝડપથી ચાલી સી વેન્ટ ટુ ધ રિવર બેન્ક તે સી વેન્ટ ટુ ધ રિવર બેન્ક કે તે નદી કિનારે ગઈ સી એન્જોયડ રાઇડિંગ ધ બાઇસિકલ ઓન ધીઝ રફ પાથ તેને આ ખરબચડા રસ્તા પર સાયકલ ચલાવવાનો આનંદ માન્યો મિત્રો આગળ જોઈશું સી વોઝ રાઇડિંગ એટ હર ટોપ સ્પીડ કે તેને તેની તેજ ગતિએ સાયકલ ચલાવી રહી હતી ધેન સી નોટિસ્ડ અ રેડ બટન નિયર ધ બેલ કે તેની પછી ઘંટડી પાસેના લાલ બટન તરફ તેનું ધ્યાન ગયું વોટ વોઝ ધેટ કે આ શું છે તેનું ધ્યાન ગયું ત્યારે તેને બટન દબાવ્યું ત્યારે એને થયું કે આ શું છે સી પુશ્ડ ધ બટન તેને બટન દબાવ્યું લો એન્ડ બિહોલ્ડ કે લો એન્ડ બિહોલ્ડ એટલે કે જુઓ તો ખરા ધેર કેમ આઉટ અ બિગ ફેન ઓન ધ નિયર વ્હીલ કે જે વ્હીલ પાછળના પૈડા ઉપરના એક મોટો પંખો બહાર આવી જાય છે મિત્રો ધેર કેમ આઉટ અ બિગ ફેન ઓન ધ રોર વ્હીલ કે પાછળના પૈડામાંથી એક પંખો બહાર આવી ગયો ધ ફેન સ્ટાર્ટેડ રોટિંગ એટલે કે પંખો ફરવા લાગ્યો વ્રૂમ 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 ફરવા લાગ્યો ઇટ થ્રિલ્ડ તેજસ્વીની ઉત્તેજિત થઈ ગઈ થ્રિલ્ડ એટલે કે ઉત્તેજિત થઈ જવું સી પેડલ્ડ ધ બાઇસિકલ વિથ ફૂલ સ્ટ્રેન્થ કે તેને તેની સાયકલને પૂરી તાકાતથી પેડલ માર્યા એન્ડ વોટ અ મિરેકલ અને શું મિરેકલ થયું મિત્રો અને શું ચમત્કાર થયો એન્ડ વોટ અ મિરેકલ કે શું અને શું ચમત્કાર ધ બાઇક ફ્રન્ટ વ્હીલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ સાયકલનું આગળનું પૈડું જમીન પરથી ઊંચું થયું એન્ડ ધેન ધ રિયર વન હવે સાયકલ એન્ડ ધેન ધ રિયર વન ધ બાઇક વોઝ ફ્લાઇંગ નાવ અને સાયકલ ઉડતી હતી કે ઉડવા લાગી સી પેડલ ફાસ્ટર એન્ડ ધ બાઇસિકલ વેન્ટ અપ 350 meters she was thrilled now see તે વધારે ઝડપથી પેડલ લગાવ્યા અને સાયકલ 50 meters ઊંચે ગઈ she was thrilled now she was flying ઓવર ધ રિવર કે તે ઉત્તેજિત થઈ ગઈ થ્રિલર કે ઉત્તેજિત થઈ ગઈ અને હવે તે ઉડતી હતી નદીની ઉપર તે ઉડતી હતી સી લુક્ડ ડાઉન તેને નીચે જોયું ડાઉન એટલે કે મિત્રો નીચે જોયું ઓહ ઇઝ ધેટ અ કાઇટ ઇન ધ રિવર કે અરે શું નદીમાં પતંગ છે ઇટ વોઝ અ બોટ તે તો હોડી છે હોડી હતી ધ સી ટર્ન ધ હેન્ડલ ટાવર્સ હર વિલેજ તેને હેન્ડલને પોતાના ગામ તરફ ફેરવ્યું સી સો હર સ્કૂલ તે તેની શાળા જોઈ
Oh no, there are so many leaves of trees on the roofs. કે અરે ના, છત પર વૃક્ષોના ઘણા પાંદડા છે. I will clean them tomorrow. હું તે એને વિચાર્યું કે હું આવતીકાલે તે સાફ કરીશ. હી થોટ, તેને વિચાર્યું. What else could she see, see from there? કે ત્યાંથી તે બીજે શું જોઈ શકી? તો મિત્રો, નીચે આપ્યું છે કે ડિસ્કસ ઇન પેર્સ એન્ડ રાઇટ યોર પોઈન્ટ બિલો, કે તેજસ્વિનીને બીજું શું શું દેખાયું હશે, બે બેની જોડીમાં તમારે ચર્ચા કરવાની છે. તો હવે આપણે એના વિશે જોઈશું. તો મજા આવી ને મિત્રો સ્ટોરીમાં, કેવી મિરેકલ ઘટના એની સાથે બને છે. તો મિત્રો આગળ જોઈએ તો સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ ટુ, કે મિરર પાર્ટ, સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ એનો બીજો પાર્ટ છે. તો મિત્રો આપણે જોઈએ, તમે ધ્યાનથી સાંભળો. નાવ સી વોઝ ઓવર ધ ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ, કે તે હવે ક્યાં ગઈ મિત્રો, હવે તે ખેતરો અને મેદાનો ઉપર હતી. ગ્રીન ફિલ્ડ સી વોઝ એન્જોઈંગ ધ બ્યુટિફુલ વ્યૂ, કે તે લીલા ખેતરો, તે સુંદર દ્રશ્યોનો આનંદ માણી રહી હતી. એન્ડ અને ધેન સી નોટિસ્ડ અ ફ્લોક ઓફ બર્ડ્સ ઓન હર વે, સી એપ્લાઇડ ધ બ્રેક્સ, અને પછી તેના રસ્તામાં તેને એક પક્ષીઓનું ટોળું જોયું, તેને બ્રેક લગાવી. ધ ફેન સ્ટોપ એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમિંગ ડાઉન, તેને બ્રેક લગાવી કે તરત જ પંખો ફરતો અટકી ગયો અને સાયકલ નીચે આવવા લાગી. તેજસ્વીની ક્લોઝડ હર આઈઝ એન્ડ હેલ્ડ ધ હેન્ડલ ટાઇટલી, તેજસ્વીનીએ તેની આંખો બંધ કરી દીધી અને હેન્ડલ મજબૂતાઈથી પકડી લીધું. બટ વિધિન સેકન્ડ, પરંતુ થોડી જ સેકન્ડમાં, ધડામ સી ક્રાઇડ આઉટ ઓ માં, ધડામ દઈને અવાજ આવ્યો, તે બૂમ પાડી ઉઠી, ઓ માં. સી ઓપન હર આઈઝ, ઓ માય ગોડ, તેને પોતાની આંખો ખોલી, હે ભગવાન, ઇટ વોઝ અ ડ્રીમ, એ સ્વપ્ન હતું. સી ગોટ અપ, વોશ્ડ હર ફેસ એન્ડ લુક ઇન ટુ ધ મિરર, હા, તે ઉઠીને તેનું મોં ધોયું અને અરીસામાં જોયું, હા, એમ કરવા લાગી. ઇટ વોઝ અ ડ્રીમ ધીસ ટાઈમ, બટ ઇટ વિલ નોટ બી અ ડ્રીમ ફોર એવર, હમણાં તે એક સ્વપ્ન હતું, પરંતુ તે હંમેશ માટે સ્વપ્ન રહેશે નહીં. સી પ્રોમિસ્ડ હર સેલ્ફ, તેને પોતાની જાતને વચન આપ્યું, પ્રોમિસ હર સેલ્ફ એટલે કે પોતાની જાતને વચન આપવું. આઈ વિલ મેક અ બાઇક લાઇક ધીસ એન્ડ ફ્લાય ઓવર માય ઈ વિલેજ, કે હું આના જેવી જ સાયકલ બનાવીશ અને મારા ગામની ઉપર થઈને ઉડીશ. સી સ્મોલ હર સેલ્ફ ઇન ધ મિરર, સ્માઇલ હર સેલ્ફ ઇન ધ મિરર, એટલે કે તે અરીસામાં જોઈને હસી. તો મિત્રો લાગ્યું ને તમને કે આ સત્ય ઘટના હશે, પરંતુ તે સત્ય ઘટના નહીં, પરંતુ એનું ડ્રીમ હતું, કે એને સ્વપ્ન આવ્યું હતું જે એ ઊંઘમાં જોતી હતી, અને તેને પોતાની જાતને પછી પ્રોમિસ કરી કે હું આ સ્વપ્નને સાકાર કરીશ. તો મિત્રો આજે આપણે અહીં સુધી જોઈશું, બીજો પેરેગ્રાફ એક્ટિવિટી આપણે આવતા વિડીયોમાં જોઈશું.